વિહલ્લાલજી મહારાજ એના ગ્રંથ હરિલામમાં કહે છે, જ્યારે આવા કષ્ટના દિવસો આવે ને ત્યારે કે ભગવાનના લીલા ચરિત્રના ગ્રંથો કરવા, ભગવાનના લીલા ચરિત્રના ગ્રંથો ગાવવા, સાંભળવા. જ્યારે મન શાંત હોય ને ત્યારે જ્ઞાનના ગ્રંથો ત્યારે વાંચવાના છે. માટે બંધુઓ કસોટીથી કાયમ નહીં થવાનું. સાંઈ બાપા કે કસોટી કરો તો ભલે કરજો રે લોલ, પણ રખાવો જોડર ટેક, સીજી દર્શન કરી વિનવું રે લોલ. ભગવાનનો અડગ નિશ્ચય રાખવાનો. ગમે તેવું ભગવાન દેખાડે ને તો પણ બંધુઓ મનમાં એવો સંકલ્પ થવાનો જોઈએ કે ભગવાન, હું તમારી આટલી બધી ભક્તિ કરું છું ને મને જ હેરાન કરો છો. આપને હેરાન નથી કરતા. આ કાંટો વગાડ્યો એ પણ ભગવાને આપણા એના સુખને માટે. લીંબડીના મૂળજી શેઠ હતા. લીંબડી ગામ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં આવ્યું. લીંબડી શહેર તાલુકા સિટી છે. એના મૂળજી શેઠ હતા. શરવણ ભગવાનના અનન્ય આશ્રિત. એમને નક્કી કર્યું કે ફલાણા દિવસે મારે ગઢપુર ભગવાનના દર્શને જવું. અને નક્કી કરેલા સમયે એ પોતે દર્શન માટે નીકળ્યા પણ ખરા. અને ગામની ભાગોળ એકાદું બે ખેતર બટાવ્યા, ત્યાં પગમાં એને બાવળની સૂળ વાગી ને કાંટો હોરો નીકળ્યો. સ્વામિનારાયણ કઈ બેસી ગયા, કુળ ખેંચી કાઢી, લોહી ઘણું નીકળી ગયું, પાટો બાંધ્યો, ચાલવા અસમર્થ થઈ ગયા, ઘરે પાછા વળ્યા. શું થાય? એટલે ભગવાનના દર્શને નીકળ્યો ને હુળ વાગી લે. ભગવાનના દર્શને નીકળ્યો, ગાડીનું પંચર પડ્યું કે અકસ્માત થયો. 2 મહિને સાજા થયા. પછી ભગવાનના દર્શને ગઢપુર ગયા. મહારાજ કે મૂળજી, અમે તો જાણ્યું તો 2 મહિના પહેલા વહેલો દર્શને, મોડો કેમ દર્શને આવ્યો? કે મૂળજી શેઠ કે મહારાજ, એટલી આપની દયા ઓછી. મહારાજ કે મૂળજી, મારી દયા ઓછી નહીં, મારી સંપૂર્ણ દયા. તને કાંટો વગાડનારો પણ હું. લો, ભગવાને એમ કીધું, તને કાંટો વગાડનારો પણ હું. એ તને મારા સંકલ્પ કાંટો વાગ્યો કે, અને જો એ કાંટો તને ન વાગાડ્યો હોત તો તું એથી બીજા 2 ખેતરવા આગળ આવત. તારા શત્રુઓ તને શસ્ત્ર લઈને મારવા ઊભા હતા, તને જીવથી મારી નાખવાના હતા. કારણ કે વેપારીનું કામ કરતા, લેતી દેતીનું બધું પણ વ્યાજ આપવું કાઠવું પડે, મૂડી ચકવ્યું કાઠવી પડે, એટલે કંઈક લાગે દબાણ કર્યું હોય, પતી જાય, માગતા મટી જાય ને. તારા શત્રુઓ તને મારી નાખવાના હતા. એ ઘણા બેઠા પેલા તો પણ આયા ને, લા કેમ હજુ મૂળજી આવ્યો નહીં, કેમ આવ્યો નહીં? પછી તપાસ કરતા એ શત્રુઓને ખબર, આ તો કાંટો વાગ્યાનો પાછો વળી ગયો, એના ભગવાન પહોંચી આવ્યા. કે મહારાજ કે મૂળજી, ઓછી દયા નહીં, મારી સંપૂર્ણ દયા. કે એમ બંધુઓ, ભગવાન હંમેશા આપણા સુખમાં જ છે. કંઈક પરિસ્થિતિ બતાવે ને કંઈક કાઠી, તો બીજો સંકલ્પ નહીં કરવો. ભગવાન આપણને પાકા કરે છે. શું કરે છે? પાકા કરે છે. પેલો ખીલો હોય ને, તમે બધા ઘણા ખેડૂતો હશે ગામડાના, પેલી ભેંસને બાંધવા માટે ખીલો રોપવાનો હોય. ખાડો કરે ઊંડો, અને અંદર લાકડાનો ખીલો ચોપે ને ફરતા માટીના અને ઈંટોના નાખીને ખંડું છે.
કકડા નાખીને ટેફા નાખીને પાછળ ખીલો હલાવેલો. ખીલો મજબૂત કરવો છે, કડક કરવો, હલાવે છે પાછા. આ રીતે કરો ને ખીલો રોપતા હોય તો બધા પાછા ફરીથી પાછા ઈટા ધૂળ નાખીને ખંડુશે. એમ હલાવતા જાય ને ખંડુસતા જાય. હલાવવાની ક્રિયા તો ખીલો ઢીલો કરવાની છે, પણ અહીંયા એવું નથી. શું છે? અહીંયા ખીલો મજબૂત કરવા માટે ખીલાને હલાવતા જાય છે, પેલું ખંડુસતા જાય છે. એમ બંધુ આપણા જીવનમાં પણ ભગવાન કાંઈક આવા પ્રસંગો બતાવે ને તો સમજવું કે આપણે ભગવાન પાકા કરે છે. શું કરે છે? પાકા કરે છે. કસોટી તો જીવનમાં આવવી જોઈએ. જેના જીવનમાં કસોટી આવે જ નહીં ને એને ખબર ન પડે. પછી જ્યારે આવે ને ત્યારે હાંફળો ફાંફળો થઈ જાય. પણ થોડી થોડી કામ આવતી હોય ને જતી હોય ને આવતી હોય ને જતી હોય, ભગવાન ટાળતા હોય ને, એમ કરતાં કરતાં જીવન એકદમ પાકું ઘડાઈ જાય આપણું. શું થાય? જીવન ઘડાઈ જાય. પછી એ જીવનમાં કસોટી આવતી હોય, જતી હોય, આવતી જતી હોય, એના કારણે જીવન એવું ઘડાય ને પછી કોઈ વખત ભગવાન મોટી કસોટી લે ને તો પણ આપણે સ્થિર રહી શકીએ ભગવાનના બળથી. પૂર્વે અનેક કસોટીમાં પસાર થયા છીએ. માટે બંધુઓ કસોટીથી કાયમ નહીં થવાનું. સાંઈ બાપા કે કસોટી કરો તો ભલે કરજો રે લોલ, પણ રખાવો જોડર ટેક સીજી દર્શન કરી વિનવું રે લોલ. આંબા શેઠનું આખ્યાન કરીને ભગવાન સાંઈ બાપા વાત સમજાવે. કસોટી તો જીવનમાં આવે અને કસોટીથી ક્યારેય પાછું ન પડાય. કોઈ પણ કાર્યનો પ્રારંભ કરીએ ને, શરૂઆત કરીએ ને, કાર્ય પૂરું થતાં થતાં ઘણી વખત કસોટી આવી જાય, પણ એથી કહીને કાર્ય મૂકી દેવાય. અને અમારે સંસ્કૃતમાં બુદ્ધિશાળી પુરુષનું લક્ષણ કહ્યું છે કે પ્રથમ તો કાર્યનો આરંભ ન કરવો એ બુદ્ધિનું પહેલું લક્ષણ છે. અને આરંભ કર્યો તો પછી ગમે તેવી કસોટી આવે તો એને પૂર્ણ કરવું એ બુદ્ધિનું બીજું લક્ષણ છે. કે એટલે જીવનમાં કસોટી તો બંધુ આવવાની, પણ કસોટીમાં ભગવાનનું બળ રાખી, હે ભગવાન જે મને દેખાડે છે મારા હિતમાં છે, આ વિચાર ક્યારે જવાને દેવાનો. તો બંધુઓ જોજો કસોટીમાં હિંમત નહીં હરાય. હિંમત હારી ગયા તો પતી ગયું, ઢેફા જેવા થઈ ગયા તમે. કસોટીમાં તો પાણીદાર થવાનું. સાંઈ બાપાના પ્રવાહમાં લખાણા સ્વામીજીએ લખ્યું છે કસોટીમાં પાણીદાર થવાનું. કંદુક દડો ફેંકો તો ઉછળે અને ઢેફું નાખો તો ભાંગી જાય. ઢેફા જેવા નહીં થવાનું, દડા જેવા. કસોટીમાં હામે એટલે કસોટીથી ક્યારેક કંટાળવાનું નહીં, થાકવાનું નહીં. રૂપિયા ગણો કોઈ થાકો છો? ભૂલ પડે તોય હોની થોકડી 1000 2000ની 100 નોટની થોકડી ગણવાની. 10-15 ગયા ભૂલી ગયા, ફરીથી શરૂ કરીએ. 50 ગયા ભૂલી ગયા, ફરી શરૂ કરીએ. 90 ગયા ભૂલી ગયા, ફરીથી શરૂ કરીએ. 99 પકડ ભૂલી ગયા તો મૂકી ન દઈએ. આ નથી ગણી, આ ઠોકડી બરાબર નથી, બહુ ભૂલ પડે છે. એમ બંધુ આપણા માનવ જીવનમાં ગમે તેવી ભગવાન કસોટી પ્રેરે ને, કસોટી કાયર નહીં થવાનું. એકદમ ભગવાનનું બળ રાખી, ભગવાનની સ્તુતિ, પ્રાર્થના, વંદના એ સાથે ભગવાને બતાવેલો માર્ગ ત્યાં ગતિ કર્યા કરવાની. ભગવાનની સ્તુતિ પ્રાર્થના તો અખંડ કરવાની, એ મુખ્ય છે. અને ભગવાને બતાવેલો માર્ગ, કસોટી પાર કરવાનો જે ઉપાય, એમાં મંડ્યા રહેવાનું. તો બંધુ ગમે તેવી કસોટી હોય ને હલ થઈ જાય પ્રશ્નો. અને દુનિયામાં કોઈ પણ પ્રકારના પ્રશ્નનો ઉપાય સોલ્યુશન હોય જ. કોઈ પણ પ્રકારનો રોગ હોય ને એની દવા ઔષધિ છે, પણ હજુ આપણને ખબર નથી. શું છે?
ગમે તે પ્રકારનો વ્યાધિ ના આવે, રોગ ના આવે, એની દવા ઔષધિ છે જ, પણ આપણને ખબર નથી. જ્યારે ખબર પડે ત્યારે પછી આ કોરોના આવ્યો હતો, આખી દુનિયા કેવી થઈ ગઈ હતી અને બધા મંડી પડ્યા હોધવા. તો જે રસી, આમ તો રસી હોતા હો વર્ષ થાય, કે રસીદ સંપૂર્ણ તૈયાર થઈને બહાર હતા હો વર્ષ, પણ આ રસીદ તો કેવી હોધાઈ ગઈ હે, આખી દુનિયા મંડી પડી, આવી ગઈ, મળી ગઈ ને. કોરોનાનો કોઈ ઉપાય નથી, કોઈ ઉપાય નથી, એમાં પણ રસી મળી ગઈ. એટલે બંધુઓ, કોઈ પણ પ્રકારનો રોગ હોય એનો ઔષધ હોય જ, પણ એ હોદવાનું છે. એમ જીવનમાં કોઈ પણ પ્રકારનો કોયડો કસોટી આવે ને એનો ઉપાય હોય, પણ આપણે ભગવાનનું બળ રાખી એ ઉપાય શોધવાનો છે. સવળી સમજણ કેળવીને હો, નહીં તો કસોટી કે આપત્તિ કે દુઃખમાં જો સવળી સમજણ સત્સંગ હોય તો રહે, એ સત્સંગમાં સવળી સમજણ રહે તો ઉપાય મળી જાય. નહીં તો અવળી સમજણ હોય ને તો મહારાજે વચનામૃતમાં કહ્યું તેમ મૂર્ખો મૂંઝાય, હુઈ રે, કાં કોઈને ઝઘડે, અંદર પોતાનું પૂરું ન થાય એટલે બીજા ઝઘડે, કાં ભૂખ્યો રે, અને એમ કરતા બહુ મૂંઝાય, દવા પી લે, કૂવામાં પડે, શું કરે? એથી દુઃખ હળવું થાય? દુઃખ ન હળવું થાય. દુઃખમાં તો બંધુઓ ભગવાનનું બળ, ભગવાનની પ્રાર્થના રાખીને મંડ્યા જ રહેવાનું શાંતિથી. ત્યારે કૂદકા ન મરાય, ત્યારે ભગવાનનું બળ રાખી ભગવાને બતાવેલા ઉપાય પ્રમાણે મંડ્યા રહેવાનું. ધીરે ધીરે મંડ્યા રહીએ તો ગમે તેવું કસોટી હોય, દુઃખ હોય, હળવું થઈ જાય. અને કોઈ બંધુ એક નિયમ સિદ્ધાંત છે, કોઈ દુઃખ કાયમ રહેતું નથી, કોઈ મને માનેલું સુખ પણ કાયમ રહેતું નથી. હો, ગમે એટલું જાળવી રાખે, બેંક બેલેન્સ મારા સિવાય કોઈની સહી ન ચાલે એવું હોય તો પણ કોઈનું બેંક બેલેન્સ કાયમ સ્થિર રહેતું રહે છે. કોઈના રાજ પણ સ્થિર રહ્યા નથી, અને કોઈનું દુઃખ પણ કાયમ સ્થિર રહેતું નથી. દુઃખના દિવસો જાય છે, અને આ લોકના કહેવાતા સુખના દિવસો પણ જાય છે. એ કોઈ સ્થિર નથી. સાંઈ બાબા પોતાની વાતોમાં કહે છે, પેલા રાજાને 2 ચિઠ્ઠી આપી મહાત્માજી, એ દિન ભી જાયેગા, એ દિન ભી જાયેગા. પણ દુઃખના દિવસોમાં બંધુ ભગવાનનું બળ રાખી એકદમ સ્થિરતા, ત્યારે કૂદકા નહીં મારવાના હો, વ્યવહારમાં હોય ગમે તે હોય ત્યાં શાંતિ રાખવાની. ભગવાનની સ્તુતિ, પ્રાર્થના, બળ, ભજન, એનાથી દુઃખ ટાળવાનું. વિહલ્લાલજી મહારાજ એના ગ્રંથ હરિલામમાં કહે છે, જ્યારે આવા કષ્ટના દિવસો આવે ને ત્યારે કે ભગવાનના લીલા ચરિત્રના ગ્રંથો કરવા, ભગવાનના લીલા ચરિત્રના ગ્રંથો ગાવવા, સાંભળવા. જ્યારે બંધુ આપણું મન અસ્તવ્યસ્ત હોય તે સમયે પણ ભગવાનના લીલા ચરિત્રના ગ્રંથો ગાવવા, સાંભળવા. જ્યારે મન શાંત હોય ને ત્યારે જ્ઞાનના ગ્રંથો ત્યારે વાંચવાના છે. હો, જ્ઞાનના ગ્રંથો ને જ્ઞાનના ગ્રંથોની ચર્ચાઓ અને એનું ચિંતન છે. મન સ્થિર શાંત હોય ત્યારે. વ્યસ્ત મનમાં એ ઉતરે જ નહીં. વ્યસ્ત મનને શાંત કરવા માટે આ ઉપાય છે. ભગવાન લીલા ચરિત્ર ગાવવા, સાંભળવા. ભલે અંદર ઉપર આ કર્યા કરીએ ને બધું શાંત થઈ જાય. ધીરે ધીરે બધું આધી શાંત થઈ જાય. કરવા માંડવું પડે. આ તો 5 માળા ફેર મજા ના આવી, નથી મજા આવતી, એ મૂકીને બીજે ના મંડ્યારો, સામણા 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 મૂર્તિ થાય ને મંડ્યારો. જોજો શાંત થઈ જશે, ગમે તેવો વેગ હશે તો. એ વાંચન આસનમાં બેહીને એક આસને ભગવાનને સંભાળીને વાંચો લીલા ચરિત્રો.
એક તરંગ બે તરંગ વાંચી નાખી ભગવાનના શાંતિથી જે પ્રકારે આવે ચરિત્ર દર્શન કરતા જઈએ, વાંચતા જઈએ, શાંતિ શાંતિ થઈ જાય. એટલે બંધુ જે કાંઈ કસોટી કે દુઃખો આવે ક્યારેક કંટાળવાનું નહીં. આ સત્સંગ કરી કહીને આ જીવનમાં ક્યારેક કંટાળવાનું નહીં દુઃખથી, પણ ભગવાનનું બળ રાખી સ્તુતિ પ્રાર્થના ને ભગવાને કરેલા ઉપાયથી મંડ્યા રહેવાનું, બધું શાંત થઈ જાય. વેગ ક્યારેય ટકે નહીં. પછી એ ખરાબ વેગ હોય કે સારો હોય, માટે બાપા તો કહે છે ભગવાનનું ધ્યાન ભજન માળા પણ વેગમાં નહીં કરવાનું હો. વેગ આવે ને 50 માળા 100 માળા તો 2-5 દી હાલે, પછી ભાઈ માળા ક્યાં અભરે ચડી જાય ખબર ના પડે, ભાઈ વેગ ઉતરી જાય. એટલે એ કરતા દરરોજ 5-5 માળા ફેરવું, હે ભગવાનના સ્મરણે સહિત. અને કોઈ પણ વસ્તુ નિયમથી સારી સિદ્ધ થાય. કોઈ પણ વસ્તુ આ લોકનું વૈભવ મેળવવો હોય, આ લોકને કોઈ વિદ્યા મેળવવી હોય, નિયમ કે આધ્યાત્મિક ક્ષેત્રમાં પ્રગતિ કરવી હોય, નિયમ આટલું ફરજિયાત કરવાનું એટલે કરવાનું. પછી એમાં બાંધછોડ નહીં, થોડું કરો પણ નિયમથી કરવાનું, અને ભગવાનનું અનુસંધાન રહે એમ કરવાનું. નાશ મણકા મણકો આવ્યો તારી પાછળ બીજો આવ્યો એમ નહીં. હે સ્વામિનારાયણ બોલીએ મૂર્તિ ભગવાનનું તે અવયવ અંગ દેખાય અને હાલી જવાનું ધીરે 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 ધીરે. જોજો કેટલી મજા આવે છે. માટે બંધુ આ કારણ સત્સંગમાં બેસીને આપણે આ કરવાનું છે.